ए पंखो फर फर फरे फर फर फरे फर फर फरे रे ए 500 बीघा जमीन मारे पावर नो नहीं पार ए पावर नो नहीं पार भले खावा पड़े मार पंखो फर फर फरे फर फर फरे फर फर फरे रे ए नवे तो शांति थी खाटले ब्याहू से बड़ेतरा करवी नथी ने मारो माणा गयो से गाम मा वेफर लेवा हमने वेफर लेन आवे ने पछी वेफर खावी से લો ભલા દાદા એ શું લાવ્યો એ વેફર પર એટલી બધી વેફરનું કામ લાવ્યો પણ મારી વાત તો સાંભળો તારી વાત હું સાંભળે ગમે એટલા પૈસા આપું પૈસા પૂરા જ કરી ના આવે ને તમે મને કેટલા પૈસા આપ્યા હતા એ 10 રૂપિયા તો કાઈ 10 રૂપિયામાં આખું ખોખું ભરીને વેફર નો આવે એક જ વેફર આવે તો બીજું ખોખામાં શું લઈને આવ્યો એ બીજું કઈ ના લાવ્યો જોવો એક વેફર લાવ્યો ખોખું તો ખાલી છે તો ખાલી ખોખું કામ લાવ્યો એ ગામમાં બધાને એમ લાગે ને આપણે કેટલી બધી વેફર ખાવા લાવ્યા પણ એવું શું કામ લગાડવું જો બોલો એક વેફર હાથમાં લઈને આવું તો બધા એમ ન કે બોલો હજી કંજુસ જ છે મેં કીધું ખોખામાં વેફર લઈ જાવ ને તો બધાને એમ લાગે ભલા દાદા બહુ ખર્ચો કરે એ તારું હસો બધા મને એમ પૂછતા હતા કે વાડીએ ભોળા દાદા એ દુકાન બનાવી હું વેફર એલા વેચવા લઈ જા મેં કીધું ના ના અમારે ખાવા વેફર લઈ જવી એટલી બધી હા ઈ કીધું તે હારું કર્યું લે તો ગામમાં બધા તમારી વાહ વાહ થાય કે ભોળા દાદા એ તો બલોમ લીધો એટલી બધી વેફરો ખાવા લઈ જાય બહુ ખર્ચા કરે હો હા એમ કીધું ઈ મને ગમ્યું લે હવે બધા મારી વાહ વાહ કરશે આ તો લ્યો વેફર ખા એ હો નાલજે બલું મારે ફટકા તો ની તો પણ બલું મારે રસ્તામાં હું કામ દેજો એ મારી વાડી છે હું બલૂમ ગમડાના મૂકું મારા માથા ઉપર બલૂમ મૂકું તો પણ ડોહા બલૂમ તારા માથા ઉપર મેકાય ને આ રસ્તામાં ન મુકાય પણ દાદા આપણે બલૂમ લીધું ને ગામમાં તમારી વાહ વાહ થાય ને એ એને ગમતું ના હવે વાહ વાહ કાઈ ના થતી ગામના બધા તારા દાંત કાઢે ડોહા એ ગામમાં ભલે મારા બધા દાંત કાઢે મારા બધાના દાંત જ કઢાવા છે કઢો છો પણ હરખ ફદુડો ન મીટ્યો એ મને ખબર છે મેં બલૂમ લીધું ચશ્મા પહેરીને એન્ટ્રી પાડું ને ઈ તને ન ગમતું તે એન્ટ્રી પછી પાડજે ડોહા પેલા કેડિયું ધો કેડિયાનો કલર ફરી ગયો મેં મને કે તો તું તારું મોઢું ધો ને હવે ચશ્મા પહેર્યા ડાબલે જવાન આ મામા લે આ મામા લે હવે હાલવા મન હાલવા મન તાનો મનો પાછો ગામ ની બળતરા કરવામાં જ ગળી ગયો કા બોલા દાદા તો હું હે બાપા હું હમ તારે બાંધવા જો તા તો બધી વેફર ખાઈ ગયો પણ મને એમ કહ્યું કે તમારે વેફર નહીં ખાવી હોય વેફર તો ખાવી તો હોય ને પણ ભલે તમારે વેફર ન ખાવાની પણ ગામમાં તો બધાને એમ જ છે આપણે આખું ખોખું ભરીને વેફર ખાવા લાવ્યા ઈ તારું હસો હાલો ને હબ હાલો ને ક્યાં રૂનો વાટે ઉભો પણ હલાવું જોઈએ ને આવી બોડી બનાવી તે એ એક દી માં આવી બોડી કેમ બનાવી તો એમ છે પણ કયો તો ખરા મારે એવી બોડી બનાવી છે એમ થોડી આવી બોડી બને આવી બોડી બનાવી હોય ને તો રોજ 5 લિટર દૂધ અને 1 કિલો ખજૂર ખાવું પડે લો બોલો તમે કેદી વળી ખજૂર ને દૂધ ખાધું છે એ તમને થોડી ખબર હોય આપણે અહીંથી છૂટા પડવી ને પછી હું ઘરે જઈને દૂધ ને ખજૂર જ ખાવ હે તો મારે દૂધ ને ખજૂર ખાવાનું ચાલુ કરવું પડશે હું તો બકુલભાઈ આવી બોડી બને હે અવાજ કેમ અલગ આવ્યો ઉભા રહ્યો તો આગળ રહ્યો બકુલભાઈ આગળ રહ્યો અરે ઉભા રહ્યો તો હે ઉભા રહ્યો હમણાં ખબર ઉભા રહ્યો તો કેટલા પૈસા આપશો અમને બોલો 5000 રૂપિયા આપી તો લાવો પૈસા પેલા બલૂમ લઈ આવો પછી પૈસા આપું એ તમે વાડીએ જાઓ પૈસા તૈયાર રાખો હમણાં બલૂમ લઈને મેં આવી સીવી એ વાંધો નહીં કુકુભાઈ ઓરા દાદા આપણને બલૂમ આપશે અરે એક પ્લાન છે ઓરા આવો એ આપણે લાવાનું પછી કાનું ભરવાનું કામ આંજો આંજો પછી આંજો આંજો પછી પકડું ભરીને આવે લ્યો હા હા તો આપણને બલૂમ આપી દે આલો બલૂમ લઈ આવી બેઠો હું ખાવાનું બનાય ઉભા રહ્યો ને ઘડી કરીને ખાવાનું બનાવું હજી મને ભૂખ ના લાગી ભૂખ
અમને તો કાક પૈસા આપો નકર આમાં અમારે તો શું ફાયદો યો બોલો તેમી કાક નફો કરીને આવ્યા હોત ને તો તમને પૈસા આપે આમાં તો અમારે ખોઈ જ ગઈ એ અમારે પૈસા નહી જોતા હાલો આપણી જગ્યાએ વ્યાજ આવી હાલો હારું ભોળા દાદા 2000 તો 2000 આવ્યા ને બંગારમાં બલૂમ દીધું હોત ને તો 35 રૂપિયા આવે પણ લે 10000 ની ખોટ આવી પણ એ તો હવે ખોટ આવી તો ખોટ આવી પણ તું કાક વિચાર ને 10000 રૂપિયા આવે એવું મને એક વિચાર આવ્યો એ હમણાં કેમ બકુલભાઈ બલો માર્યા ભટકાણા થા અને તમે ખર્ચો આપતા થા એમ હાલો ના આપણે અમથાની વાડીએ જાવી તમે બલો માર્યા ભટકાઈ ગયો ને આપણે 10000 ખર્ચો માંગશું આ એમ થાય તો 12000 રૂપિયા બલમ ના ઉભા ના થઈ જાય હા ઉભા થઈ જાય હાલ તો જાવી હાલ એમ થા તે ભોળાન જેમ બલમ લીધું ખો એ ડોહો પાછીને બલમ લઈ લીધું ઠીક હા કે હા કાકા જમરુ કાકા ઉભા એમ ને ઓ બાપા ઓ બાપા હા બોલા દાદા હું છું એ બલૂમ નો પંખો વાગ્યો હા તો તમને બહુ વાગ્યું છે હું એ આ બહુ પંખો વાગ્યો હો બાપા તો બોલા દાદા અમથા પાસેથી 10000 રૂપિયા ખર્ચો લ્યો લાવે લા 10000 રૂપિયા હું છે ને 10000 આપું એ હું બલૂમ મારે ભટકાણો એમાં હવે ડોહા તું બલૂમ મારે ભટકાણો બલૂમ થોડું તારે રે ભટકાણો તો બહુ તારે ખર્ચો તો આપવો જ પડશે તો પણ ચશ્મા કાઢીને આવતો હોય તો બોલું મારે ભટકાણો તે તું કામ ધોલું મારે મેં તારી પાસે ખર્ચો માંગ્યો તો બાપા પૈસા નહી દેવા લે એમ થોડો આલે ખર્ચો તો આપવો જ પડશે ભોળા દાદા આપણે આને 2000 માં બલૂમ જ નહોતું આપવાનું એ 2000 નહી 5000 માં બલૂમ લીધું હે બકુડા એ મમરા ભાઈ આપણે 2000 જ આપ્યા તો ઈવડાઈ 3000 રૂપિયા લઈને વ્યાઈ ગયા એમ થોડો આલે આની પાહેથી ખર્ચો પછી લેવો ચાલો બકુડાના મમરા ભાઈને ગોતવી હાલ એ હારું અમથા બીતો ની તમ તારે ભોળો ખર્ચો માંગવા આવે ને તો અમને બોલાવજે એ હારું તો જા બધા હાટુ સા મુઈ એ હા કી હા આપડી વાડીએ બલૂમ લઈને ઉજી જાવ હાલ લે ઉપાડવી હાલ ઓલા દાદા બલૂમ લઈવા માં આપણે ફાયદો છો હા હા આપણને બેને 1500 મળ્યા
મને તો એમ હતું આજ તો ક્યાંયથી પૈસા નહીં આવે હું એ જ વિચાર કરતો હતો મેં કીધું આજ કઈ બાજુથી પૈસા આવશે એ પૈસા આ બાજુથી આવશે અમે અહીંયા હું કામ આવ્યા પૈસા લેવા શાના પૈસા લેવા તો તમે બલૂન 5000 માં વેચ્યો અમને કેમ 2000 રૂપિયા આપ્યા હવે કોણે કીધું 5000 માં બલૂન વેચ્યું પૈસાઓ અમથાભાઈ ને 2000 માં જ બલૂન વેચ્યું તો એને અમથાભાઈ ની વાડીએથી દેવા તમે હું કામ અમથાભાઈ ની વાડીએ ગયા હતા એના શેતરવા ગયા હતા એ બધી વાત પછી પૈસા લાવો ઓલો પૈસા નહીં મળે ભાગો મમરા ભાઈ તો પૈસા કેમ ના મળે ભરતો ભરતો બલૂન વેચાઈ દીધું પણ આપણને ખબર તો પડી ગઈ બલૂન 5000 માં વેચાણું પણ આપણે તો 2000 થાયવા